हेलो विद्यार्थी मित्रों, हूँ नेहल शाह। यूट्यूब चैनल तमने खबर है एबीसी क्लासेस गांधीनगर। आज आप बार विषय अने बार ने रिलेटेड जे बे रीत है ये अगत्यनी रीत समझवानी है। आ वीडियो टील एंड सुधी जोजो, कारण के आज तमे पांच मार्कनो क्वेश्चन्स आ चेप्टर में केव आवे छे एक नानो सरखो पॉइंट अहीं जोशो। तो चलो आप प्रीवियस लेक्चर की अंदर जो ते जे वीडियो जो तो एनी अंदर आप भार विषय समझाता कि जे अगत्य मुजब जो महत्व अंक आपने आप भार कहता था। भार बे प्रकार हो गर्भित भार और स्पष्ट भार, बराबर। एक गर्भित भार में केव हो भार परोक्ष है, परोक्ष माप है, मैं एने संख्या में दर्शाई शकात नहीं। जयरे स्पष्ट भार है यव है, बराबर। तो स्पष्ट भार शू है અહીંયા આપણે વાંચી શકો છો, બરાબર। તો એ પ્રત્યક્ષ રીત છે અને તેને સંખ્યામાં દર્શાવી શકાય છે, સંખ્યામાં દર્શાવી શકાય છે માટે એને રીત શોધવાની બે રીત છે, બંને રીત અગત્યની છે। પહેલી રીત છે કુલ ખર્ચની રીત અને બીજું કૌટુંબિક બજેટની રીત। ઇનડાયરેક્ટલી તમે લાસ્ટ પેયર પાસે અને ફિશર સમજી ગયા છો, એ ઉપરથી જ આ મેથડ આપણે એનો ઉપયોગ કરશો। ચલો, તો કઈ રીત છે? તો કે કુલ ખર્ચની રીત અને કૌટુંબિક બજેટની રીત, બરાબર છે। તો આ ટોપિક આપણે જીવન નિર્વાહ સાથે જોડાયેલો છે, તો સૌથી પહેલાં જેમાં એના ઉપયોગની અંદર ખુદ ગવર્મેન્ટને પણ સરકારી નીતિ અને કર નીતિ ઘડવામાં ક્યાં કર વધારે મૂકો, ક્યાં ઓછો કર મૂકો, કયા વર્ગને મહત્વ આપવું, બરાબર, એ જીવન નિર્વાહના સૂચકાંક પરથી જાણી શકાય છે। તો ચલો, જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક, તો સમાજના કોઈ એક નિશ્ચિત વર્ગના લોકોને કોઈ એક સમયના જીવન નિર્વાહ ખર્ચમાં આધાર વર્ષની, બરાબર, ખર્ચની સરખામણીમાં થતા સાપેક્ષ ટકાવારી ફેરફારને નોર્મલી આપણે શું કહીએ છીએ, તે વર્ગનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહીએ છીએ, કરેક્ટ। તો સારું, કેમ આના હેતુ કેમ? તો કે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનાના મુદ્દા એટલા માટે છે કે ક્યાં બેનિફિટ કરાવે છે, તો પહેલાં તો એનો હેતુ શું છે એ ધ્યાનમાં હોવો જોઈએ, બીજું કૌટુંબિક બજેટની તપાસ, ત્રીજું વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, આધાર વર્ષની પસંદગી, સરેરાશની પસંદગી અને બાણની પસંદગી હેઝ પર રિક્વાયરમેન્ટ, ઓકે, જે તે વર્ગને। તો સૌથી પહેલાં આપણે કુલ ખર્ચની રીત વિશે સમજીશું। તો કુલ ખર્ચની જે રીત છે એને આપણે ભારની જરૂર પડે છે અને સાપેક્ષ ટકાવારી। તો સૌથી પહેલાં આ સૂચકાંકની અંદર આપણે શું કરીશું, સિગ્મા પી વન ક્યુ ઝીરો અપન સિગ્મા પી ઝીરો ગુણ્યા 100। તો આ જે છે સિગ્મા પી ઝીરો એને આપણે ભાર કહી દઈશું, રાઈટ, શું કહીશું, ભાર। તો પી ઝીરો ક્યુ ઝીરો, કરેક્ટ, પી ઝીરો અને ક્યુ ઝીરો, તો સ્વાભાવિક છે એ લાસ્ટ પેયર છે। સપોઝ તમે પાસે એનું સૂત્ર ઉપયોગ કરો છો તો ત્યારે આપણે બાર પી વન ક્યુ ઝીરો લઈશું, તો બંને રીતે આપણે શોધી શકાય છે, માટે આપણે અહીંયા પી ઝીરો ક્યુ વનને શું કહીશું, આપણે બાર તરીકે લઈશું, રાઈટ, સોરી, પાસેની અંદર બાર તરીકે પી ઝીરો ક્યુ વનને આપણે લઈશું। ચલો, આટલે સુધી ક્લિયર, બરાબર। તો કુલ ખર્ચની કોઈ પણ એક રીતે શોધી શકાય છે। હવે આ સૂચકાંક શોધવા માટે જેમ આપણે કરીએ છીએ કેમ, તો કે કોઈ બે વર્ષના ભાવ આપ્યા છે અને ભાર આપ્યો હોય, અથવા બે વર્ષના ભાર અને બે વર્ષના નોર્મલી ભાવ આપ્યા હોય, ત્યારે પણ આપણે હંમેશા કુલ ખર્ચની રીતનો ઉપયોગ કરવો જોઈએ। આ માઇન્ડમાં યાદ રાખજો, જેથી આ રીત તમને સોલ્વ કરવામાં ક્વેશ્ચન વાઇઝ ખબર પડે। આગળ જોઈએ, તો સૌથી પહેલા કૌટુંબિક બજેટની રીત, એમાં પણ સિગ્મા આઈ ડબલ્યુ અપન સિગ્મા ડબલ્યુ આપણે પ્રીવિયસ લેક્ચર વિડીયોની અંદર જોઈ ગયા છીએ। તો શું હતું, આઈ બરાબર ભાવ સાપેક્ષ ટકાવારી, પી વન અપોન પી ઝીરો ગુણ્યા 100, ઓકે, ડબલ્યુ શું છે, બાર છે, ના પી હોય તો આપણે અહીંયા ડાયરેક્ટ પી ઝીરો ક્યુ ઝીરોનો ઉપયોગ કરીને પણ સોલ્વ કરી શકીએ છીએ, રાઈટ। ચલો, તો અહીંયા ડબલ્યુ શું છે, પી ઝીરો ક્યુ ઝીરો, આઈ પી વન અપોન ક્યુ પી ઝીરો ગુણ્યા 100, એટલે કે લાસ્ટ પેરનો એની જાતે સૂચકાંક થઈ જાય છે। તો અલ્ટિમેટલી તમે ત્રણે ત્રણ ભણી ગયા છો, હવે ઉપયોગ કઈ રીત કરો એ જ તમારે શીખવાનું છે। તો આપણે એક સમ જોઈએ, અહીંયા મધ્યમ વર્ગના કુટુંબોની અંદાજપાત્ર તપાસ પરથી નીચે મુજબ માહિતી આપણને આપી છે। સારું, કઈ વસ્તુ શોધવાની છે એ વસ્તુ સમજો, તો કે સર અહીંયા સમૂહ આપ્યો છે બાર આપ્યો, તો બારને આપણે શું કહીશું, ડબલ્યુ, રાઈટ। પછી ખર્ચ આપ્યો છે, બરાબર, એ ખર્ચ અત્યારે રૂપિયામાં છે માટે ભાવ છે, તો આપણે અહીંયા ખર્ચ સાપેક્ષ શોધવાનું, શું શોધવાનું છે, ખર્ચ સાપેક્ષ, તો આ પી ઝીરો થઈ ગયું અને આ શું થઈ ગયું, પી વન થઈ ગયું, કરેક્ટ। સારો, કયા કયા સમૂહમાં એટલે એમની રિક્વાયરમેન્ટ છે એમાં એ મુજબ એમને એમનો ભાર આપ્યો છે, ખોરાક, બળતણ, વીજળી, ભાડું, બરાબર, પછી કપડાં અને પરચુરણ, તો 45, 15, 10, 20 અને 10। ચલો,
એ વસ્તુ આપણે શું શું શોધવાનું છે અહીંયા. તો સરેરાશ માસિક આવક 15,000 હોય કે 2015ના વર્ષ દરમિયાન જરૂરી ખર્ચ પાત્ર સરેરાશ માસિક આવકનો અંદાજ મેળવો. મતલબ જો માસિક આવક 15 હોય તો આધાર વર્ષની કમ્પેરિઝનમાં 2015માં દરેક ભાવમાં કેટલો વધારો કે ઘટાડો થયો એ મુજબ એ કેટલી બરાબર એમની માસિક આવક કેટલી હોઈ શકે એપ્રોક્સિમેટ એ આપણે અહીંયા કરવાનું છે. રાઈટ, ચલો તો સૌથી પહેલાં શું કરશું? તો પહેલાં આ ટેબલ બનાવીશું. સમૂહ આપી દીધો છે, ભાર આપી દીધો છે, P1 P0 બંને આપણને આપી દીધા છે. કરેક્ટ, સારું. તો શોધવાનું શું? તો આપણી જોડે આઈ નથી, તો ખર્ચ સાપેક્ષ છે આઈ બરાબર P1/P0×100. એ જ રીતે અહીંયા છેલ્લે આપણે શું કરશું? σIW. ચલો, ડેટા આપણી જોડે છે, આપણે ખાલી ગુણાકાર કરવાનો છે. તો સૌથી પહેલાં આઈ શોધવો પડશે. તો અહીંયા શું છે? 3900 બરાબર ભાગ્યા કેટલા છે? 3000×100. આ કરવાથી આપણને સૂચકાંક મળશે. અહીંયા પણ કેટલા છે? 185. 1850 1450×100. પછી અહીંયા 2400×1500×100. એ જ રીતે 900×600×100. 1920×1600×100. આ રીતે આપણે દરેકના સૂચકાંક ગણતરી વાઇઝ આપણે એને શોધી શકશું. જે પણ આન્સર આવશે એને આપણે ભાર એટલે કે W વડે ગુણશું. તો IW નો ગુણાકાર એટલે column 2 અને column 5 નો ગુણાકાર આપણે column 6 લઈશું. બરાબર છે, આટલી વસ્તુ તમને ખ્યાલ હશે. તો ચલો એ રીતે આપણે કેલ્ક્યુલેટ અત્યારે ટેમ્પરરી કરી લઈએ. તો ચલો સૌથી પહેલાં અહીંયા કેન્સલેશન્સ કરશું. તો આપણને અહીંયા શું મળશે? તો 10 અગેઇન કટ. તો અહીંયા સૌથી પહેલો જે આવશે એ તો 130, એ પછી 1850×1450. તો આપણને આન્સર મળશે 127.6. તો 127.6 2400/1500 × 100 160. 2 મીંડા કેન્સલ બરાબર 3 અને અહીંયા 2, અહીંયા આવશે 150. રાઈટ, અગેન 2 કટ. તો અહીંયા કેટલા આવશે? 1920×1600. આન્સર × 100. તો આપણને અહીંયા આપશે 120. ચલો હવે આપણે ગુણાકાર કરવાનો છે. રાઈટ, તો પહેલા 45×1530. તો કેટલા આવશે? 5850. ઓકે, તો અહીંયા આપણને મળશે 5850. પછી આપણી જોડે છે 127.6×1500. 1914. તો એનો આન્સર છે 1914. પછી ભાર 10 છે આ, તો આ 1600 છે. 20 બરાબર, તો અહીંયા 3000 છે. છેલ્લે 10×2, તો અહીંયા કેટલા છે? 1200. આ કોલમનું ટોટલ આપણને આપશે σIW. કરેક્ટ, તો ટેબલમાં તમે જોઈ લીધું આપણી કેટલી રિક્વાયરમેન્ટ છે એ પણ આપણને ખબર પડી ગઈ. તો ટોટલ આવશે બરાબર 13,564. રાઈટ, આ કિંમત આપણને અહીંયા મળી ગઈ. આપણો ભાર કેટલો છે? 100. રાઈટ, આપણો ભાર કેટલો છે? અહીંયા 100 છે. સારું, તો હવે સૌથી પહેલાં આપણે શું શોધશું? સૂચકાંક. તો અહીંયા રીતે સૂચક અંક શું આવશે? કૌટુંબિક બજેટની રીતે સૂચકાંક. તો આગળ આપણે જોયું હતું એમ σIW/σW. ચલો σIW આપણી જોડે કેટલા હતા તો ચેક કરી લઈએ. 13,564 ડિવાઈડ બાય
100 તો કેટલા આવશે 135.64 આવ્યો કેટલો આવ્યો 135.64 પણ આપણે અહીંયા એક ક્વેશ્ચન્સ વધાર્યા તો આપણે શું શોધવાનું હતું કે ભાઈ 2013 માં કુટુંબની ખર્ચ પાત્ર માસિક આવક કેટલી છે 1500 છે રાઈટ તો 2013 માં ખર્ચ પાત્ર આવક કેટલા રૂપિયા આપણને આપવામાં આવી છે 15000 આપણે કયા વર્ષની શોધવાની છે 2015 માટે રાઈટ તો વર્ષ 2015 માટે અથવા જરૂરી ખર્ચ પાત્ર આવક જ્યારે પણ તમે ભૂલી જાઓ તો તમને આમાં ત્રિરાશિ બનાવવી જોઈએ અથવા જે ચાલુ વર્ષની આપી છે કેટલા આપ્યા છે તો કે સર 15000 કરેક્ટ ગુણ્યા સૂચકાંક કેટલો આવ્યો તો કે 135.64 ભાગ્યા કેટલા કરી કાઢવાના 100 નહીં તો તમારી જોડે ત્રિરાશિ ક્લિયર છે ત્રિરાશિનો પણ તમે ઉપયોગ કરી શકો છો આનું કેલ્ક્યુલેશન્સ આપણે કરીએ તો 20,346 કેટલો આવશે 20,346 તો આટલી ઇન્કમ હોવી કુલ ખર્ચ પાત્ર આવક હોવી જોઈએ રાઈટ તો ત્રિરાશિ મૂકવું હોય તો તમે શું કરી શકો છો તો 100 છે કરેક્ટ તો પર્સન્ટેજ વાઇઝ તમે એને ઇન્ક્લુડ કરી કાઢો આ તમારી આવક છે ઓકે ચલો તો એ રીતે આગળ જોઈએ એક આવો સમ પણ સૌથી અગત્યનો કેમ આ 5 માર્કનો 110% પૂછાયો ક્વેશ્ચન્સ કુલ ખર્ચની રીતે અને કૌટુંબિક બજેટ બંને રીતે આ અહીંયા આપણે કાપડના સૂચકાંક શોધવાનો છે તો આપણને વસ્તુ આપી દીધી છે સાડી ધોતી શર્ટિંગ અને અન્ય એકમ આપી દીધા છે કારણ કે એકમ છે પણ બધા નંગ અને મીટરમાં જ છે એટલે નથી સારું 2010નો જથ્થો 2010નો ભાવ જથ્થો છે એને આપણે શું કહીશું Q0 ભાવ છે એને શું કહીશું P0 2014નો ભાવ છે એને ભાવ છે એટલે P1 કહીશું તો આપણી જોડે ડેટામાં આવો Q0 P0 P1 છે કૌટુંબિક બજેટની રીતે શોધવાનું છે અને કુલ ખર્ચની રીતે તો કુલ ખર્ચની રીત આવે તો તમે જાણો છો કે સર પાસે અથવા આપણા લાલભાઈ એટલે કે લાસ્ટ પેયરનો યુઝ કરી શકીએ છીએ બરાબર છે તો ચાંદલો તમે કેટલો કરેલો છે તો તમને ખ્યાલ જ છે એટલે એ સૂત્ર તમને તરત યાદ આવી જશે સારું પછી વાત આવી કૌટુંબિક બજેટની રીત તો σIW/σW પણ ભાર તો બંનેમાં કોમન જ છે કયો P0 Q0 એને આપણે ભાર તરીકે લઈશું તો બંને મેચ ક્યાં થાય છે તો કે સર લાસ્ટ પેયરમાં કે ભાર એક જ વાર શોધવો પડે હવે આઈની જરૂર પડશે આઈ એટલે સૂચકાંક ભાવ સાપેક્ષ ખર્ચ સાપેક્ષ ટકાવારી ભાવ સાપેક્ષ ટકાવારી P1/P0×100 તો આ મુજબ આપણે અહીંયા ટેબલ કમ્પ્લીટ કરશું તો ચલો પહેલા ટેબલ જોઈ લઈએ ઓકે તો લેટ સી વસ્તુ એકમ 2010માં એનો જથ્થો P0 એટલે એનો ભાવ P1 એટલે 2014નો ભાવ શું કહેવાય 2014નો ભાવ કરેક્ટ સારું કઈ કઈ રિક્વાયરમેન્ટ છે P1 Q0 અને P0 Q0 આ આપણને શું આપશે બોલો તો કે આ આપશે આપણને કુલ ખર્ચ ની રીતે એટલે કુલ ખર્ચની રીત માટે આટલી રિક્વાયરમેન્ટ છે સારું ભાવ સાપેક્ષને મળે તો આ બે વસ્તુ આપણને શું આપશે તો કુલ ખર્ચ પછી આ શું છે કૌટુંબિક બજેટની રીત કરેક્ટ તો આ બે વસ્તુથી આપણને મળી જાય તો જો તમે ટેબલમાં આપણને 1 2 3 4 5 આપણે P1 Q0 P0 Q0 કારણ કે આ ભાર છે અને આપણે W કહીશું રાઈટ બંને માટે આઈ P1/P0×100 અને σIW તો એક જ કોલમની અંદર આપણે બંને રીત માટે આખું ટેબલ તૈયાર કરી શકીએ ઇન્ડિવિઝ્યુઅલ કરવાની જરૂર નથી ટાઈમ સેવ થશે એક્યુરેસી પણ આવશે અને આન્સર પણ આવશે તો ચલો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે આપણે શેની રિક્વાયરમેન્ટ છે તો પહેલાં ભાવ અને ટોટલ કરતાં જઈએ અહીંયા ફટાફટ તો કેલ્ક્યુલેશન છે એટલે ટાઈમ લેશે તો ચલો સૌથી પહેલાં P1 Q0 4000×5 તો 2100×8 100 છે અને નંગ કેટલા જથ્થો કેટલો 8 તો અહીંયા કેટલા આવશે 800 38×20 0 8 2 16 વિધિ 1 6 અને 1 7 એ પછી કેટલા છે 23.8 તો 23.8
गुण्या 15 तो 375 के 357। ओके टोटल रिक्वायरमेंट तो के यस आना टोटल नहीं आपने रिक्वायरमेंट छे आना टोटल नहीं आपने रिक्वायरमेंट छे आई अने पची डायरेक्ट सिग्मा आई डब्ल्यू ए टोटल नहीं रिक्वायरमेंट छे। चलो हवे पी जीरो क्यू जीरो ले लिए तो पी जीरो क्यू जीरो क्या छे आ पी जीरो आ क्यू जीरो 300 × 5 = 1500 एज रीते पी जीरो क्यू 560 8 × 56 560 20 पी जीरो क्यू जीरो 32 सो अपनी जोड़े छे 32.4 × 20 तो ये आपने किंमत आपसे 648 तो आ छे 648। ओके छेले 20.9 तो 20.9 × 15 तो 313.5 313.5 સાથે સાથે આપણે એનું ટોટલ પણ કરી કાઢીએ તો એનું ટોટલ આપણી જોડે સૌથી પહેલા પી જીરો ક્યુ જીરો એટલે ભારનું ટોટલ આપણને મળે છે 3021.5 એ રીતે આનું પી વન ક્યુ જીરોનું પણ ટોટલ આપણે ઇન્ડિકેટ કરી દઈએ 3917 સો 3917 લાસ્ટ કોલમ पी वन अपॉन पी जीरो गुणिया 100 तो पी वन 400 पी जीरो 300 मल्टीप्लाई बाय 100 ए पची 100/70 × 100 ए रीते कितना छे 38/32.40 × 100 ओके अने 23.8 / 20.9 × 100 ચલો હવે આ બધાની કિંમત આપણે લઈ લઈએ તો આપણું કામ પતી જશે તો 400/300 = 13 અને મલ્ટીપ્લાય બાય 100 તો 133.33 તો સૌથી પહેલાં અહીંયા આવશે 133.33 ઓકે તો અહીંયા 10000 / આપણે કેટલા આપી દીધા છે 70 તમે કટ ના કરશો તો પણ ચાલશે 142.86 અહીંયા આવશે 142.86 87 પણ ચાલે આગળ જોઈ લઈએ 38/32.4 / અને મલ્ટીપ્લાય બાય 100 સો ફર્સ્ટ કેટલું છે 38/32.4 × 100 તો એ આન્સર 117.28 117.28 એ પછી છેલ્લું 23.8 / 20.9 = 100 તો એ આન્સર આપણને આપશે 138.88 113.88 ચલો હવે આઈ ડબલ્યુ કરવાનું છે બસ આ જ ટેબલ છે એ સૌથી અગત્યનું છે જો આ કોલમમાં મિસ્ટેક્સ નહીં થાય રાઈટ તો આપણો જવાબ પરફેક્ટ આવશે તો હવે વાત કોની થાય છે તો કે આઈ ડબલ્યુ આ આઈ એની બાજુમાં જ છે ડબલ્યુ આ રહ્યો રાઈટ તો આ બે કોલમનો ગુણાકાર આપણે અહીંયા સિગ્મા આઈ ડબલ્યુમાં બતાવવાનો છે રાઈટ તો ચલો પહેલાં 1500 × 133.33 તો પહેલું જે ટોટલ આવે છે એ કેટલું આવે છે 199.9995 ચલો ક્લિયર કારણ કે 20 હતા હવે આગળ વધીએ પછી કેટલા છે તો ભાર કેટલો છે 500W તો કે 560 × 142.86 = 80001.6 ઓકે ફિગર આઉટ છે ખાસ ચેક કરી લેજો 117.28
मल्टीप्लाय बाय 648 7599 7.44 and the last 113.88 multiply by 313.5 equal to 35701.38 राइट आ बधानु हवे टेबल बनी गया पछी हवे आपणे छेल्ली कॉलम नु टोटल लावानु रह्यु तो छेल्ली कॉलम नु टोटल चलो हवे इंटरेस्टिंग આટલું થઈ ગયા પછી તમે શું કર્યું એક કોલમ બચાવી એટલે તમારા કેલ્ક્યુલેશન્સની અંદર આ બંને જગ્યાએ હતું જો નવા ટેબલ બનાવ્યા હોત તો તમારે બંને વખતે આ એક કોલમ ફરીથી બનાવવી પડે તો તમે એ સેવ કરી લીધી છે તો ચલો આપણે કેલ્ક્યુલેશન પર આગળ વધીએ તો સૌથી પહેલાં ફર્સ્ટ મેથડ કઈ છે તો કે કુલ ખર્ચની રીતે સૂચક આંક तो कुल खर्च की रीते सूचकांक केटलो थशे तो के सर सूचकांक बराबर कुल खर्च की रीत तो के लाल भाई केटला एमना लगन में तमे केटलो चांदलो कर्यो हतो तो सीम्पल छे आपणे 1000 रुपया तो आ 1000 अने गुण्या केटला थई गया 100 बन्ने टोटल आपणी जोड़े प्रेजेंट छे तो कया कया छे तो सौथी पहला P1Q0 3970 भाग्या P0Q0 तो P0Q0 કેટલા છે 3021.5 3021.5 અને મલ્ટીપ્લાય બાય 100 રાઈટ આનું કેલ્ક્યુલેશન્સ હવે આપણે અહીંયા કરવાનું છે તો આપણને પહેલો આન્સર તરત મળી જશે રાઈટ સો 129.64 તો આ આપણો વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ આન્સર આવી ગયો ચલો બીજી મેથડ્સમાં જોઈએ એ કઈ રીત છે કૌટુંબિક બજેટની રીત કરેક્ટ તો કૌટુંબિક બજેટની રીતે સૂચક આંક તો કૌટુંબિક બજેટની રીતે સૂચક આંક શોધવા માટે આપણું સૂત્ર કયું છે સિગ્મા આઈ ડબલ્યુ ડિવાઇડ બાય સિગ્મા ડબલ્યુ શું હતું ભાર તો સિગ્મા આઈ ડબલ્યુ અપોન सिग्मा डब्ल्यू केटला छे बराबर तो सौथी पहला आपणे सिग्मा डब्ल्यू नी किंमत लखशू तो सिग्मा डब्ल्यू बराबर भारनू टोटल राइट 3021.5 केटलू छे 3021.5 सारू सिग्मा आई डब्ल्यू आपणने केटला आप्या छे तो सिग्मा आई डब्ल्यू आपणी जोड़े छे 1692.05 करेक्ट 0.05 जो समझी लो 3916.05 डिवाइड करता आनो पण आंसर आपणने शू मळशे 129.64 तो बन्ने रीते जोता आपणने आंसर शू मळे छे बराबर एक ज सरखो सूचकांकनो आंसर मळे छे तो तमने हवे पड़ी गई खबर छे विद्यार्थी मित्रों आ 5 मार्कनी अंदर पूछाई सके એકાદ વસ્તુ વધારે પૂછી શકે નાણાંની ખરીદ શક્તિ અથવા ફુગાવાનો રેટ કેટલો વધ્યો છે એ મુજબ તો આ રીત હું માનું છું ત્યાં સુધી હવે તમને 110% ખબર પડી ગઈ હશે કોમેન્ટમાં ખાસ તમે કોમેન્ટ મૂકો જેથી અમને ખબર પડે કે તમે કેવા પ્રકારના વિડીયો ઈચ્છો છો આપણા સ્ટેટિસ્ટિક્સમાં બરાબર વિડીયોને લાઈક તો જરૂર કરજો નેક્સ્ટ સેશન માટે આપણે ટૂંકા દાખલા માટે ચોક્કસ મળીશું ત્યાં સુધી ટિલ ધેન બાય બાય